હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ ઉનાળાની ગરમીમાં નાના મોટા સૌને ભાવે એવો ઓરેન્જ ડીશ ગોળો બનાવીશું. તો તેની રેસીપીને જોઈ લઈએ. તો ઓરેન્જ મેજિક ડીશ ગોળામાં ઓરેન્જ આઈસ્ક્રીમ પણ સાથે આવે છે. તો તેના માટે આઈસ્ક્રીમ પહેલાં બનાવીશું. તો સૌથી પહેલાં અહીંયા મેં 500 ગ્રામ જેટલા ઓરેન્જ લીધેલા છે અને આ ઓરેન્જને આપણે કટ કરી અને તેનો રસ કાઢી લઈશું. વળી આ રેસીપીમાં હું તમને કોઈ પણ જાતના મશીનના ઉપયોગ વગર જ ઘરે બાળકોને તમે ગોળો બનાવીને આપી શકો તેની માહિતી પણ આપીશ, જેથી આ ઉનાળામાં તમે પણ તમારા બાળકોને ઘરે જ ગોળો બનાવી અને આપી શકશો. તો અહીંયા આપણો રસ છે એ તૈયાર થઈ ગયો છે અને હવે બાકીના આઈસ્ક્રીમની રેસીપી જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા નોન ડેરી વ્હિપિંગ ક્રીમ લીધેલું છે, 1 કપ જેટલું લીધેલું છે. તેની જગ્યાએ તમે અમૂલનું ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો. તો આઈસ્ક્રીમમાં તમે વ્હિપિંગ ક્રીમ લેશો તો તમારો જે આઈસ્ક્રીમ છે એ આઈસ ક્રિસ્ટલ વગરનો બનશે અને વળી ફટાફટ પણ બની જશે, કારણ કે તેમાં દૂધ ઉકાળવાની કે એવી કોઈ માથાકૂટ રહેતી નથી. તો સૌથી પહેલાં અહીંયા આપણે વ્હિપિંગ ક્રીમને બીટ કરી લેશું. તો સ્ટાર્ટિંગમાં આપણે 3 મિનિટ જેટલું વ્હિપિંગ ક્રીમને મીડિયમ સ્પીડ પર બીટ કરવાનું છે. અને ઉનાળો હોવાથી આ વ્હિપિંગ ક્રીમ જલ્દીથી ઓગળી જાય છે, મેલ્ટ થઈ જાય છે, માટે બીટ કરતી વખતે તેની નીચે બરફ કે ઠંડુ પાણી રાખી અને પછી બીટ કરવું, જેથી એ સરસ રીતે બીટ થાય. અહીંયા આપણે ઓરેન્જ આઈસ્ક્રીમ બનાવવાના છીએ તો 1/8 ટીસ્પૂન જેટલું ઓરેન્જનું એસેન્સ લઈ લઈશું અને સાથે જ તેમાં આપણે ઘરની મલાઈ લઈશું અને આ મલાઈને મેં પલ્સ મોડ પર થોડું દૂધ નાખી અને બીટ કરી લીધેલી છે. તો અહીંયા મલાઈ પણ એડ કરીશું, જેથી આપણો જે આઈસ્ક્રીમ છે એ વધારે ક્રીમી બનશે. અને સાથે જ અહીંયા મેં દળેલી ખાંડ લીધેલી છે, જે મેં 1.5 કપ જેટલી લીધેલી છે. ખાંડનું થોડું પ્રમાણ વધારે લીધેલું છે, કારણ કે ઓરેન્જનું જે જ્યુસ છે એ પ્રમાણમાં થોડું ખટાશવાળું હોય, એટલે આપણે ઓરેન્જ આઈસ્ક્રીમ બનાવતી વખતે થોડી ખાંડ વધારે પ્રમાણમાં લેવાની છે, પરંતુ તમે ઈચ્છો તો થોડું ઓછું પણ પ્રમાણ લઈ શકો છો. તો હવે ફરીથી બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી અને બીટ કરી લેવાની છે અને હાઈ સ્પીડ પર બીજી 3 થી 4 મિનિટ જેટલું આપણે તેને બીટ કરવાનું છે. તો લાસ્ટમાં હવે આપણે તેમાં ઓરેન્જ જ્યુસ ઉમેરી દઈશું અને અહીંયા તમે ઈચ્છો તો થોડો ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા એડ કરેલો છે, પરંતુ તમે ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો બધું જ મિક્સ થઈ જાય એટલે છેલ્લે આપણે ઓરેન્જનું જ્યુસ એડ કરી અને ફરીથી તેને સારી રીતે બીટ કરી અને એકબીજાની સાથે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણું જે ઓરેન્જ આઈસ્ક્રીમનું મિક્સચર છે એ રેડી થઈ ગયું છે, જેને આપણે ડીપ ફ્રીઝમાં 7 થી 8 અથવા તો 12 થી 14 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું એક એરટાઇટ કન્ટેનરમાં. અને તેના માટેનું જે પણ કન્ટેનર યુઝ કરો તે વધારે એરટાઇટ હોય એવું લેવાનું, જેથી તેમાં આઈસ ક્રિસ્ટલ ઓછા બને. તો હવે આપણે તેને ડીપ ફ્રીઝમાં 12 થી 14 કલાક માટે રાખી દઈએ અને ત્યાં સુધીમાં બીજી પણ તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા 7 થી 8 કલાક માટે 100 ગ્રામ જેટલા બદામ અને પિસ્તાને પલાળીને રાખી દીધેલા છે, જેથી એની જે ચિપ્સ બનાવવાની હોય એ એકદમ પતલી અને સારી બને. તો આ રીતે તમે ડ્રાય ફ્રૂટ્સની જ્યારે પણ કોઈ ચિપ્સ બનાવવી હોય પતલી તો એને 3 થી 4 કલાક અથવા તો 7 થી 8 કલાક માટે પલાળીને રાખી દેશો તો એની જે સ્લાઇડ્સ છે એકદમ પતલી બનશે અને તેને ફ્રીઝમાં તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા આપણી ડીશ ગોળામાં જે ડ્રાય ફ્રૂટ્સ નાખવાના છે તેની ચિપ્સ આપણે રેડી કરી લીધેલી છે અને અહીંયા 12 થી 14 કલાક બાદ આપણો જે આઈસ્ક્રીમ છે તે પણ હવે રેડી થઈ ગયો છે. તો હવે આપણે ડીશ ગોળો બનાવવાનું શરૂ કરીએ. તો ગોળો બનાવવા માટે આપણે ગોલા મેકરનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ ઘરમાં જે આપણું મિક્સર જાર હોય તેનો જ ઉપયોગ કરી અને ગોળો બનાવીશું. તો પલ્સ મોડ પર આ રીતે ચાલુ બંધ કરી અને એકદમ સ્નો જેવો આપણો બરફ થાય ત્યાં સુધી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ખાસ યાદ રાખજો, મિક્સરને એકદમ ચલાવી ન લેતા, પરંતુ પલ્સ મોડ પર એટલે કે ચાલુ બંધ કરી અને એ રીતે જ બરફને આપણે ગ્રાઇન્ડ કરવાનો છે. એટલે આ રીતનો એકદમ બરફનો ભૂક્કો થઈ જશે, એકદમ ગોળા જેવો. અને બીજી વાત એ ધ્યાનમાં રાખવાની છે કે સ્ટાર્ટિંગમાં તેને હાથ નથી અડાડવાનો, આ રીતે કોઈ સ્ટિક કે ચમચીની મદદથી તેને ઉખાડવાનો છે. ત્યારબાદ જ્યારે પ્લેટમાં સર્વ કરવો હોય ત્યારે આપણે તેને હાથથી સર્વ કરી શકીશું, પરંતુ જો સ્ટાર્ટિંગમાં તમે હાથ અડાડશો તો તે બરફ તેમનામ જામી જશે અને એ સારો ગોળો નહીં બને. તો હવે આપણે બરફને પણ, જે ભૂક્કો છે બરફનો, એને પણ પ્લેટમાં આ રીતે લઈ લઈશું અને તેને થોડો સેટ કરી લઈશું અને ઉપરથી આપણું જે ઓરેન્જનું શુગર સિરપ આવે છે તેને સ્પ્રેડ કરી દઈશું. મીન્સ કે જે શરબતની બોટલો બજારમાં આવે છે અલગ ફ્લેવરની, એમાં આપણે ઓરેન્જ ફ્લેવરનું જે શરબત આવે એ લઈ અને આ રીતે ગોળામાં આપણે સ્પ્રેડ કરી દેવાનું છે.
અને ઉપરથી જે આપણે ડ્રાયફ્રૂટ્સની કતરણ કરેલી તેને એડ કરી દઈશું અને જેલીને પણ નાખી દઈશું. તો ડ્રાયફ્રૂટ્સ અને જેલી તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. અને ત્યારબાદ છેલ્લે આપણે જે ઓરેન્જ આઈસ્ક્રીમનો તૈયાર કરીને રાખેલો તેનો એક સ્કૂપ રાખી દઈશું. તો આ રીતે આપણો ઓરેન્જ મેજિક ડીશ ગોળો રેડી થઈ ગયો છે, અને એ પણ કોઈ પણ જાતના મશીન કે ગોલા મેકર વગર. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા બાળકોને આ રીતે ઘરે બરફ ગોળો બનાવી અને ચોક્કસથી આપજો. એ લોકો બહુ જ ખુશ થઈ જશે. અને જો સાથે જ તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને બાજુમાં બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.